જય દ્વારકાધીશ મિત્રો, યોજના અને માહિતી ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે જોશું સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર કેટલીક ઓનલાઈન અરજીઓ થાય છે તેમનું સ્ટેટસ કઈ રીતનું જાણવું। જેમ કે માનવ ગરિમા યોજનામાં બ્યુટી પાર્લર, દરજીકામ, સુથારકામ, મિસ્ત્રીકામ, ફ્લોર મિલ, મસાલા મિલ જેવી ઘણી બધી અરજીઓ આપણે કરતા હોઈએ તો એનું સ્ટેટસ કઈ રીતનું જાણવું। તો એ શરૂ કરીએ એ વિડીયો એ પહેલાં અમારા ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। સૌપ્રથમ તો મિત્રો તમારે કોઈપણ એક બ્રાઉઝરમાં જવાનું રહેશે। ત્યાં તમારે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે સમાજ કલ્યાણની વેબસાઇટ SJED। આટલું સર્ચ કરતાની સાથે જ તમારી મોબાઈલ સ્ક્રીન પર www.esamajkalyan.gujarat.gov.in ની વેબસાઇટ ઓપન થશે। તેના પર ક્લિક કરો। આ પ્રથમ જ સાઇડ ઉપર ક્લિક કરતાની સાથે આ રીતની તમારી સ્ક્રીન ઉપર વંદે ગુજરાતની જાહેરાત આવશે। તેમને અહીંથી ક્લોઝ કરો અથવા તો અહીં ખૂણા ઉપર ચોકડી આપેલી છે તેને ટિક કરો। તેને ટિક કર્યા બાદ નીચે અહીં તમે જશો તો ત્યાં સમાજ કલ્યાણની અહીં ઘણી બધી નવી નોટિફિકેશન આવશે। ત્યારબાદ અહીં નીચે જશો એટલે આ રીતનું આપણે ઓપ્શન આવશે। હવે અહીં લખેલું છે યુર એપ્લિકેશન સ્ટેટસ, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। ત્યારબાદ તમારી અરજી કરતી વખતે જે અરજી નંબર મળેલ હોય તે અરજી નંબર, ત્યારબાદ તમારા આધાર કાર્ડ મુજબ જન્મ તારીખ, ત્યારબાદ અરજીની સ્થિતિ તપાસ જુઓ, તેના પર ક્લિક કરશો એટલે આ રીતનું આવશે। અહીં કોઈ અરજી કરેલ છે તેમનું સ્ટેટસ આવેલું છે। અરજીની તારીખ છે 13/8/2022 અને સ્થિતિ પડતર છે, કારણ કે આપણે હાલ જ થોડો સમય પહેલાં જ આ અરજી કરેલી છે દિવ્યાંગ વ્યક્તિની બસ પાસ માટેની। તો ત્યારબાદ અહીં બતાવે છે અરજદાર દ્વારા સબમિટ કરેલી છે, જિલ્લા કલેક્ટર દ્વારા પડતર છે અને જિલ્લા નાયબ અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી દ્વારા પણ બાકી છે। તો આ માહિતી મારી કેવી લાગી એ વિડીયોમાં અવશ્ય કોમેન્ટમાં જણાવજો। અવનવી માહિતી આવી આપણે લેતા રહીશું। તો આ પણ આ સ્ટેટસ જુઓ કે આપની અરજી માનવ કલ્યાણ યોજનામાં કરેલી હોય કે અન્ય કોઈ અરજી કરેલી હોય તો તેમનું સ્ટેટસ શું જણાવે છે અને આપની અરજી મંજૂર થઈ ગઈ છે કે નહીં તે પણ મને જણાવજો। હાલ જ આ માનવ ગરિમા યોજનાનો ડ્રો હતો। ત્યાં સુધી જય દ્વારકાધીશ।